માતાનું નામ અમીરી ગરીબી છે. રામપુર નામનું એક ગામ હતું. તે ગામમાં વિજય અને અજય એમ બે મિત્ર રહેતા હતા. વિજય ગરીબ હતો પણ તેને ભણવાનો શોખ હતો, જ્યારે અજય અમીર હતો પણ તેને રમવાનો શોખ હતો. બંને રોજ નિશાળે જાય અને મોજ મસ્તી કરે અને ભણે. એક દિવસ શિક્ષકે વિજયને ફી ભરવાનું કહ્યું. વિજય આ સાંભળી ઉદાસ થઈ ગયો. તેને વિચાર આવ્યો કે મારા માતા પિતા પાસે તો પૈસા નથી, હું કેવી રીતે ફી ભરી શકીશ. ઘરે જઈને આ વાત તેના માતા પિતાને કરી. તેની માતાએ આ વાત સાંભળી વિજયને કહ્યું, બેટા તારા પિતાને હમણાં કામ બરાબર ચાલતું નથી, આપણે ફીના પૈસા ક્યાંથી ભરી શકીએ. આ સાંભળી વિજય વધારે ઉદાસ થઈ ગયો પણ વિજય સમજ્યો હતો. તેણે કહ્યું, હા માતા તમારી વાત સાચી છે. આ બધું જોઈ તેના પિતાના મનમાં એક વિચાર આવ્યો. તેના પિતાએ વિજયને કહ્યું, અજય તારો મિત્ર છે, એને તું વાત કર, એ તારી નિશાળની ફી ભરી મદદ કરે. અત્યારે એ તારી ફી ભરી આપે, પછી મારી પાસે પૈસા આવે એટલે આપણે તેને આપી દઈશું. વિજય સાંજના સમયે અજય પાસે રમવા ગયો ત્યારે તેણે અજયને કહ્યું, મિત્ર તું મારી મદદ કરીશ? હા બોલને, હું તારી શું મદદ કરું? અજયે કહ્યું. પછી આખી વાત વિજયે કરી. મારે નિશાળની ફી ભરવાની છે પણ મારા માતા પિતા પાસે પૈસા નથી. અજયે મદદ કરવાની ના પાડી દીધી. વિજયે આ સાંભળી ખૂબ જ આઘાત લાગ્યો અને ન કરવાના વિચારો તેના મનમાં આવવા લાગ્યા. શિક્ષક રોજ વિજય પાસે ફી માંગવા લાગ્યા પણ વિજય પૈસા ક્યાંથી લાવે? છેવટે ખૂબ કંટાળી ગયો અને મરવાનો વિચાર કરવા લાગ્યો. એક દિવસ તે ગામની નજીક એક કૂવો હતો, ત્યાં ગયો અને તે કૂવામાં પડી ગયો અને મરી ગયો. અજયે જ્યારે આ વાતની ખબર પડી ત્યારે એ ખૂબ દુઃખી થયો અને રડવા લાગ્યો. વર્ષો પછી અજયે પોતાના વતનમાં વિજય યાદમાં એક ફી મુક્ત શાળાની બનાવી. આ શાળા અદ્યતન ટેકનોલોજી સર્જન હતી. તેણે તેની શાળાનું નામ વિજય ભવન રાખ્યું હતું. સાથે સાથે તેણે વિજય જેવા કેટલાક શ્રેષ્ઠ બાળકોને શિષ્યવૃત્તિ આપી કાબેલ નાગરિક બનાવ્યા. અસ્તુ.